તો આજે જે આપણી સાથે સ્પેશિયલ ગેસ્ટ જોડાઈ રહ્યા છે એ છે ટ્રસ્ટ મ્યુચ્યુઅલ ફંડના CIO મિહિર વોરા. મિહિરભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અરે આપણે એવા મોમેન્ટ પર અત્યારના મળી રહ્યા છીએ, કારણ કે એક બાજુ ફેસ્ટિવિટીઝ તો છે જ, પણ સાથે જ આપણે જોઈ રહ્યા છીએ કે જીઓ પોલિટિકલ જે વોર સિચ્યુએશન ચાલી રહી છે અને જે આપણે માર્કેટની કન્ડિશન્સ છે, ઓલ્ધો આપણા ફંડામેન્ટલ સારા છે એટલે આપણે થોડા પુલ અલોંગ કરી રહ્યા છીએ, રિઝલ્ટ સિઝન સપોર્ટ કરી રહી છે. પણ તમને લાગે છે કે માર્કેટ્સ હવે બોટમ આઉટ થઈ ગયા છે કે હજી પણ જગ્યા છે વેલ્યુએશન વાઇઝ? કઈ રીતના તમે જોઈ રહ્યા છો? ફર્સ્ટ ઓફ ઓલ નમસ્તે, થેન્ક્સ ફોર હેવિંગ મી ઓન ધ શો. અને આપને અને આપના વ્યુઅર્સને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના. જી સર. અને નવું સંવત ચાલુ કરી છે તો સારા નોટ પર જ ચાલુ કરીએ. તો માર્કેટ ઓફકોર્સ ઉપરથી કરેક્ટ થયું છે 3-4%. એ તો નોર્મલ કરેક્શન આપણે કહીએ. અને બ્રોડલી આપણે જોઈએ તો ફંડામેન્ટલી ઇન્ડિયાની જે સિચ્યુએશન છે તે વિશ્વની બાકી બધી કન્ટ્રીઝ દેશ કરતાં બહુ સારી છે. તો ઇન્ડિયાનો જો ગ્રોથ રેટ આપણે એક્સપેક્ટ કરી રહ્યા છે 6%ની આજુબાજુ, 6+- થોડું થાય, એ આઈ થિંક નેક્સ્ટ 2 થી 4 વર્ષમાં ગ્લોબલ ગ્રોથથી ઘણું સારું રહેશે. ગ્લોબલી આપણે 2 થી 3%ની વાત કરી રહ્યા છે ગ્રોથ, તો ઇન્ડિયા આઉટ પરફોર્મ કરશે ઇન ટર્મ્સ ઓફ GDP ગ્રોથ રેટ. મને લાગે છે કે આ 3-4%નું જે કરેક્શન આવ્યું છે તે સાધારણ કરેક્શન કહેવાય, એમાં કંઈ બહુ ચિંતા કરવા જેવી વાત નથી. અને આપણે જોયું છે કે કોઈ બી વર્ષમાં 5 થી 10%નું કરેક્શન ઇન્ટ્રા યરમાં આવે જ છે. એ માર્કેટનું નેચર છે, આપણે એનું કંઈ કહી ના શકીએ, કારણ કે હંમેશા બુલ્સ અને બેર્સની ખેંચાતાણી ચાલતી હોય છે, તેમાં આવી વોલેટિલિટી ચાલતી હોય છે. હું જો કહું રિસ્ક ફેક્ટર્સ જો બજારમાં હું જોઉં તો એ મોસ્ટલી ગ્લોબલ વૈશ્વિક છે. ઓઇલ પ્રાઇસીસ તમે જેમ વાત કરી, જીઓ પોલિટિક્સની વાત કરી, યુક્રેનમાં સિચ્યુએશન હજી નોર્મલાઇઝ નથી થઈ, અને આ ઇઝરાયલ પેલેસ્ટાઇનનું જે ચાલી રહ્યું છે તેના લીધે ઓઇલ પ્રાઇસીસ હજુ બી ઉપર રહી રહ્યા છે. તો આઈ થિંક ગ્લોબલ ઇન્ટરેસ્ટ રેટ્સ, ગ્લોબલ ગ્રોથ એ વધારે રિસ્ક ફેક્ટર છે. લોકલી આઈ થિંક વી આર ઓન અ બેટર ટ્રેક. તો હું કહું છું કે આ જે કરેક્શન છે તે મોસ્ટલી ગ્લોબલ ફેક્ટર્સને કારણે છે. અને મને લાગે છે ડોમેસ્ટિક ઇકોનોમીનો વ્યૂ લઈને જોઈએ તો ઘણા સ્ટોક પિકના ચાન્સીસ છે. પણ વેલ્યુએશન વાઇઝ હજી પણ ઇન્ડિયન માર્કેટ્સ મોંઘા છે કમ્પેર ટુ ગ્લોબલ માર્કેટ્સ, બિકોઝ FIIsને મોંઘા લાગે છે. પણ કઈ રીતે તમે જોઈ રહ્યા છો? હજી શું આપણે વેલ્યુએશન વાઇઝ થોડા ઇઝ આઉટ થવું જોઈએ? એમાં આપણે બ્રોડલી વાત કરીએ, બ્રોડલી હંમેશા રિસ્કી હોય છે, ઓલવેઝ સ્પેસિફિક વાત કરવી બેટર રહે છે. પણ ઇન્ડેક્સ લેવલ પર આપણે જોઈએ તો લાર્જ કેપ ઇન્ડેક્સ છે, ફોર એક્ઝામ્પલ નિફ્ટી, તેના વેલ્યુએશન્સ મને મોંઘા નથી લાગતા. વી આર ટ્રેડિંગ એટ અબાઉટ ટ્રેલિંગ બેઝિસ પર જોઈએ તો 22 ટાઈમ, ફોરવર્ડ બેઝિસ પર જોઈએ તો લગભગ 18-19 ટાઈમ. તે લોંગ ટર્મ એવરેજ લેવલ પર છે. અને અમે એક્સપેક્ટ કરી રહ્યા છીએ કે નિફ્ટીના જે પ્રોફિટ ગ્રોથ છે તે લગભગ 15% નેક્સ્ટ 2 થી 3 વર્ષ આવશે દર વર્ષે. તો 15% અર્નિંગ્સ ગ્રોથ આપણે જોઈએ અને વેલ્યુએશન લોંગ ટર્મ એવરેજના લેવલ પર છે, તો એવી કંઈ વેલ્યુએશનમાં આઈ ડોન્ટ થિંક એવું કોઈ સ્ટ્રેચ છે. આઈ થિંક જે વેલ્યુએશનનો ઇસ્યુ છે કદાચ સર્ટન મિડ કેપ અને સ્મોલ કેપ પોકેટ્સમાં છે, જ્યાં વધારે ફ્રેન્ઝી થઈ ગઈ છે. થોડા PSU સ્ટોક્સ છે જેમાં ફ્લોટિંગ સ્ટોક બહુ ઓછો છે, તેમાં વધારે સટ્ટો થઈ ગયો છે. તો એ બધી આઇટમમાં છે. માર્કેટમાં હજારો સ્ટોક છે, તો યસ દેર આર ફ્યુ સ્ટોક્સ જ્યાં પોકેટ્સ છે ઓવર વેલ્યુએશનના, પણ લાર્જ કેપ્સમાં હજી મને એટલો વાંધો નથી લાગતો. સાથે આપણે જોઈ રહ્યા છીએ કે જે ઇટ્સ લાઈક અત્યારના ઇટ્સ ઇન્ડિયા માર્કેટ, ઇન્ડિયા વર્સિસ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ, કારણ કે આપણું સ્ટ્રોંગર પરફોર્મન્સ રહ્યું છે ઇકોનોમી વાઇઝ અને માર્કેટ વાઇઝ. પછી યુરોપના જુઓ માર્કેટ્સ, એશિયન માર્કેટ્સ જુઓ, US માર્કેટ્સ મે બી હવે થોડું કદાચ કેચઅપ કરશે, જે રીતે એ લોકોના GDPના ડેટાઝ આવી રહ્યા છે, અને જે રીતે આપણે જેરોમ પોવેલનું બી સ્ટેટમેન્ટ જોયું. પણ આ ડીકપલિંગ સોર્ટ ઓફ જે ચાલી રહ્યું છે એ કેટલો વખત ઇન્ડિયા સ્ટ્રેચ કરી શકે છે, અને કઈ રીતના તમે એ રીતે માર્કેટ્સને આગળ જતા જોઈ રહ્યા છો? સો અલ્ટિમેટલી લોંગ ટર્મ ફંડામેન્ટલ્સ મેટર કરશે. અને આપણે લાસ્ટ 20 કે 25 વર્ષનો ટ્રેક રેકોર્ડ જોઈએ તો ઇન્ડિયા વર્લ્ડની બેસ્ટ પરફોર્મિંગ માર્કેટ છે ડોલર ટર્મ્સમાં, નોટ ઇવન ઇન રૂપી ટર્મ્સ. ડોલર ટર્મ્સમાં વી હેવ બીટન ઓલ વર્લ્ડ માર્કેટ્સ, અને નેસ્ડેકથી બી આપણે સારા રિટર્ન્સ આપ્યા છે. વગેરે US માર્કેટ્સ, યુએસમાં બી જે ટેક સેક્ટર છે તે લાસ્ટ 25 વર્ષમાં આપણે ટ્રેક રેકોર્ડ જોઈએ ઇન્ડિયાનો, લગભગ 9.5 to 10% ડોલર રિટર્ન્સ આપ્યા છે આપણે કમ્પાઉન્ડેડ. તે ઇવન નેસ્ડેક કરતાં બેટર રિટર્ન્સ આપ્યા છે. તો અલ્ટિમેટલી આઈ થિંક જો આપણે 6% થી 7%નો GDP ગ્રોથ ડિલિવર કરતા રહીશું તો મને લોંગ ટર્મમાં પ્રોબ્લેમ નથી લાગતો, ડીકપલિંગ થશે.
એક મોટું કારણ ડીકપલિંગનું એવી છે કે હવે આપણી જે સર્વિસીસ એક્સપોર્ટ્સ અને સોફ્ટવેર એક્સપોર્ટ છે તેની સાઇઝ બહુ વધી ગઈ છે. તો એ જે ઓઇલ ઇમ્પોર્ટનું જે માઇનસ હતું આપણું ડેફિસિટ, આપણી ટ્રેડ ડેફિસિટ ચાલતી હતી, તે હવે ઓછી થઈ રહી છે ઓવરઓલ ડેફિસિટ કરંટ અકાઉન્ટના, કારણ કે એક્સપોર્ટ્સ બહુ વધી રહ્યા છે. તો મને લાગે છે નેક્સ્ટ 1 થી 2 વર્ષમાં તો આપણું કરંટ અકાઉન્ટ ડેફિસિટ બી ઝીરો થઈ જશે. તો જે કરન્સી સ્ટેબિલિટી છે, જે જીડીપીની સ્ટેબિલિટી છે, તે મને લાગે છે વધારે બેટર થઈ રહી છે ગોઈંગ ફોરવર્ડ. તો આ જે ડીકપલિંગ છે તે કદાચ લોંગ ટર્મ માટે ચાલી બી શકે. અત્યારના આપણે જોઈએ મિહિરભાઈ, તો લિક્વિડિટીની કોઈ આપણને ચિંતા નથી ઇન્ડિયન માર્કેટ્સમાં, અને ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ અને લાર્જ પાર્ટ ઇઝ પ્લેડ બાય ધ રિટેલ ઇન્વેસ્ટર્સ, પછી એસઆઈપી માધ્યમથી હોય કે બીજા બી ઘણા બધા એવન્યુઝ છે, ઇન્સ્યોરન્સ પ્રીમિયમ આપણે જે જોઈ રહ્યા છીએ એનો ફિગર આખો વધતો દેખાઈ રહ્યો છે. કઈ રીતે આપણે કેટલા વખત સુધી આપણે સસ્ટેનેબલ રહી શકીએ છીએ વિધાઉટ ફૂલ ફ્લેજ એફઆઈઆઈ ફ્લો, અને શું એફઆઈઆઈઝ હમણાં પરત આવશે કે દે વિલ વેઇટ ફોર ધ ઇલેક્શન રિઝલ્ટ, બિકોઝ આપણે ડોમેસ્ટિકલી પણ ઘણા બધા ઇવેન્ટ્સ હવે બાકી છે. એફઆઈઆઈનું આપણે લોંગ ટર્મ ટ્રેક રેકોર્ડ જોઈએ તો નોર્મલી એક વર્ષથી વધારે નેટ સેલિંગ નથી આવતું. ટિપિકલી 10 વર્ષમાં 2 વર્ષ હોય છે જેમાં એ લોકો નેટ સેલર્સ હોય છે, પણ નેક્સ્ટ યર પાછા બાયર્સ થઈ જાય છે. તો આઈ થિંક લોંગ ટર્મમાં વ્યૂ તો પોઝિટિવ જ છે. એફડીઆઈ ફ્લોઝ બી બહુ સ્ટ્રોંગલી આવી ગયા છે, જે આપણે મોનિટર નથી કરતા. અને હવે લાસ્ટ 5 વર્ષમાં જે પ્રમાણેનો ડોમેસ્ટિક ફ્લોનો બેઝ બની ગયો છે તે હવે એક સ્ટેબલ બેઝ બની ગયો છે. મ્યુચ્યુઅલ ફંડના એસઆઈપી 16,000 કરોડના છે, ઇન્સ્યોરન્સના પ્રીમિયમ્સ આવે છે દર મહિને, એનપીએસ નાવ નેશનલ પેન્શન સ્કીમ છે તેનો બી ફાળો ઘણો મોટો થઈ ગયો છે, અને ઈપીએફ બી હવે ઇક્વિટીઝમાં નાખી રહ્યું છે. તો એક 10 કે 15 વર્ષ પહેલા જે આપણું રિલાયન્સ હતું એફઆઈઆઈઝ ઉપર, આપણે એફઆઈઆઈ ને જોઈને કામ કરતા હતા કે એફઆઈ વેચે છે તો આપણે મંદી કરશું, એફઆઈ લે છે તો આપણે તેજી કરશું. હવે એવું નથી રહ્યું. એક બહુ સ્ટ્રોંગ રિટેલ અને બહુ સ્ટ્રોંગ ઇન્સ્ટિટ્યુશનલ બેઝ ઓફ ફ્લોઝ બની રહ્યો છે, અને તેને લીધે આપણે જોઈએ કે ઓવરઓલ જે આપણે જેમ કે ડીકપલિંગ અને વોલેટિલિટી છે માર્કેટની તે બી ઓછી થઈ ગઈ છે. એબ્સોલ્યુટલી. આઈ થિંક મે બી હવે એફઆઈઆઈઝ આપણને ફોલો કરી રહ્યા છે કે શું કહે આપણે માર્કેટ રિટેલ ઇન્વેસ્ટર્સનો શું ટ્રેન્ડ છે. પણ જે નેક્સ્ટ મારો પોઈન્ટ હતો એ છે કે હવે તમે કહ્યું બધું જ પોઝિટિવ છે આપણે ડોમેસ્ટિકલી આપણે જોઈએ તો કયા એવા પોઈન્ટ તમે જોઈ રહ્યા છો પોઈન્ટ્સ કે વી શુડ બી વરીડ અબાઉટ, જે ઇન્ડિયન માર્કેટ્સને થોડું વધારે કદાચ અફેક્ટ કરી શકે અપાર્ટ ફ્રોમ ધીસ જીઓ પોલિટિકલ વોર તો જે ચાલી રહ્યો છે વિચ આપણા કંટ્રોલમાં નથી? 2-3 પોઈન્ટ્સ છે. તો ગ્લોબલ પોઈન્ટ્સ આપણે ઓઇલની વાત કરી. સેકન્ડ મેઇન મુદ્દો છે ઇન્ટરેસ્ટ રેટ્સનો. યુએસ ઇન્ટરેસ્ટ રેટ્સ બી ઘણા ઉપર છે, અને તે બી કારણ છે કે એફઆઈ ફ્લોઝ નેગેટિવ છે. તો એ જો યુએસ ઇન્ટરેસ્ટ રેટ હજુ ઓર વધે તો એક રિસ્ક ફેક્ટર થઈ શકે છે આપણા માર્કેટને. જો મિડલ ઇસ્ટમાં જે સિચ્યુએશન છે, યુક્રેનમાં સિચ્યુએશન છે, તે જલ્દી સોલ્વ ના થાય તો કમોડિટી અને ઓઇલ ખાસ કરીને ઓર બી ઉપર જઈ શકે, તે એક રિસ્ક ફેક્ટર છે. ડોમેસ્ટિકલી જો હું વીક સ્પોટ્સ જોઉં તો મને લાગે છે જે લો એન્ડ કન્ઝમ્પશન છે તેમાં હજુ બી આપણને એટલું ટ્રેક્શન નથી દેખાઈ રહ્યું. જે રૂરલ ઇકોનોમી છે અને લોઅર ક્લાસ છે, ઇવન અર્બન પુઅર જે છે, તેમાં કન્ઝમ્પશન હજી એટલું ટ્રેક્શન નથી. આપણે જે ગ્રોથ જોઈ રહ્યા છે તે મોસ્ટલી પ્રીમિયમ સેગમેન્ટમાં દેખાય છે. ટુ વ્હીલર્સમાં જુઓ તો એમાં હાયર વેલ્યુના ટુ વ્હીલર્સ વેચાઈ રહ્યા છે. કારમાં જુઓ તો મર્સિડીઝ અને એ વધારે વેચાઈ રહી છે કમ્પેર્ડ ટુ, અને વિધિન ધ લોકલ ઓલ્સો એસયુવીઝ વધારે વેચાઈ રહ્યા છે, અને એન્ટ્રી લેવલ કાર ઓછી વેચાઈ રહી છે. તો એફએમસીજીમાં આપણે જોઈએ છે જે લો ટિકિટ આઇટમ છે તેમાં એટલું ટ્રેક્શન નથી દેખાઈ રહ્યું. તો મને લાગે છે આજે રૂરલ અને જે લો એન્ડ કન્ઝમ્પશન છે તે પિકઅપ થવાનું બાકી છે, અને હોપફુલી આ જે પ્રમાણે ગવર્મેન્ટની ફોકસ છે ઇલેક્શન યરમાં કદાચ વી કેન સી સમ પોપ્યુલિસ્ટ મેજર્સ ફોર ધ રૂરલ ઇકોનોમી. તો આ એક થોડું મને લાગે છે હજી વીક સ્પોટ છે. સો હેવિંગ કન્સિડર્ડ ઓલ ધ ફેક્ટર્સ, તો હવે આપણે જો લાસ્ટ સંવત ટુ ધીસ સંવત જોઈએ તો માર્કેટે કેટલા રિટર્ન્સ આપ્યા છે, અને ગોઈંગ ફોરવર્ડ આપણે કયા નિફ્ટીના લેવલ્સ તરફ હવે જઈશું નેક્સ્ટ સંવત સુધી, અને તમે કહ્યું કે પોકેટ્સ છે હજી પણ જે વેલ્યુએશન વાઇઝ સારા છે, અને આપણા ફંડામેન્ટલી સ્ટ્રોંગ જે કંપનીઝ છે, અને મે બી લાર્જ કેપમાં હવે વધારે કોન્સન્ટ્રેટ કરવું પડશે, અને પોકેટ્સ વાઇઝ આપણે મિડ અને બ્રોડર માર્કેટ્સમાં કઈ રીતની આપણે તમે સ્ટ્રેટેજી વાપરવી જોઈએ અત્યારના? આઈ થિંક ઇન્ડિયા વેલ્યુએશનમાં એઝ આઈ સેડ લાર્જ કેપ બેટર છે, બટ મોર ઇમ્પોર્ટન્ટલી સ્ટોક પિકિંગ વિલ બી મોર ઇમ્પોર્ટન્ટ ગોઈંગ ફોરવર્ડ. તો લોંગ ટર્મ રિટર્ન્સ આપણે જોઈએ નિફ્ટીના તો લગભગ 12%-13% જેવા છે. આઈ થિંક
15% અગર 15%નો આપણે 15%નો અર્નિંગ્સ ગ્રોથ જોઈએ તો મને લાગે છે નિફ્ટીમાં બી આપણે 10થી 15%નો કન્સિસ્ટન્ટ કમ્પાઉન્ડિંગ જોઈ શકીએ છીએ. પણ દેર આર લોટ્સ ઓફ પોકેટ્સ એન્ડ સેગમેન્ટ્સ વેર ધ ગ્રોથ રેટ ઇઝ મચ હાયર. તો એમાં સ્ટોક પિકિંગનો ઘણો સ્કોપ છે. ઇન્ડિયામાં જે નંબર ઓફ સ્ટોક્સ છે ઓલમોસ્ટ 3,000 થી 4,000 સ્ટોક્સ છે જે આપણે કન્સિડર કરી શકીએ. તો તેમાં ઘણો જ સ્કોપ છે. અને જો આપણે પ્રોફેશનલી કામ કરીએ અને એક ક્વોલિટીનો ફિલ્ટર લઈને ચાલીએ તો આઈ થિંક એટલીસ્ટ 200 થી 500 સ્ટોક્સ છે જેમાં આપણે સ્ટોક પિકિંગ કરી શકીએ. પણ એ કયા એરિયાઝમાં, કયા સેક્ટર્સમાં, બિકોઝ હવે આપણે સ્ટોક સ્પેસિફિકની વાત કરીએ છીએ રાધર દેન સેક્ટર સ્પેસિફિક, તો કઈ રીતના આપણે કરવું જોઈએ? સો એઝ આઈ સેડ ડોમેસ્ટિક ઇકોનોમી ગ્લોબલ ઇકોનોમી કરતાં બેટર કરશે. અને એમાં બી ખાસ કરીને મને લાગે છે જે નેક્સ્ટ થોડા વર્ષની થીમ છે તે મેન્યુફેક્ચરિંગની છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની છે અને રિયલ એસ્ટેટની છે. બેઝિકલી ઇન્વેસ્ટમેન્ટ્સ થીમ બહુ સ્ટ્રોંગ થશે. ઇન્ડિયા ઓન ઇટ્સ કન્ઝમ્પશન બેઝ લગભગ 5%નો ગ્રોથ કરી શકે છે. પણ આપણે 6 કે 7 કે 8% જવું હોય તો એ મેન્યુફેક્ચરિંગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્વેસ્ટમેન્ટ થીમથી જ કરવું પડશે, રિયલ એસ્ટેટથી જ કરવું પડશે. અને ચાઇનાનો આપણે એક્ઝામ્પલ જોયો તો એ પ્રમાણે જ ગયું છે. તો એમાં બે પ્રકારના થીમ્સ છે. એક તો જ્યાં ગવર્મેન્ટનો એક્સ્ટ્રા ફોકસ છે, એક્સ્ટ્રા સ્પેન્ડિંગ છે, અને જ્યાં પ્રાઇવેટ સેક્ટરનું પાર્ટિસિપેશન છે. તો ગવર્મેન્ટની જે થીમ્સ છે, ગવર્મેન્ટ કહી રહી છે કે વી વિલ સ્પેન્ડ મોર ઓન ઇન્ફ્રાસ્ટ્રક્ચર. તો રોડમાં ઇન્વેસ્ટમેન્ટ ચાલુ છે. લોટ ઓફ ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સ એન્ડ બિલ્ડિંગ્સ આર બીંગ બિલ્ટ લાઇક હોસ્પિટલ્સ. દરેક ડિસ્ટ્રિક્ટમાં એક હોસ્પિટલ બનાવવાની પ્લાન છે અને ચાલુ છે. નલ સે જલની જે થીમ છે તે બી બહુ ઘણું ઇન્વેસ્ટમેન્ટ થયું છે. રેલવેઝમાં કેપેક્સ ઓલમોસ્ટ 3 ગણું થઈ ગયું છે. ડિફેન્સમાં લોકલ મેન્યુફેક્ચરિંગ વાત છે. તો આ એક ગવર્મેન્ટ લિંક ઘણા બધા સેગમેન્ટ. પાવર સેક્ટરમાં બી આપણે જોઈ રહ્યા છે કે ગવર્મેન્ટ રિયલાઇઝિસ કે રિન્યુએબલ તો આપણે જોઈએ છે, પણ ઇવન કન્વેન્શનલ પાવરમાં બી ખાસ કરીને જનરેશન અને ટ્રાન્સમિશનમાં અને ડિસ્ટ્રીબ્યુશનમાં ઘણું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું બાકી છે. તો આ એક ગવર્મેન્ટ લિંક થીમ છે. પીએસસી થીમ આપણે આમ પણ જોઈ રહ્યા છે કે સારી એવી સ્ટ્રોંગ છે. પબ્લિક સેક્ટર કરતાં બી આ બધી થીમ છે. ગવર્મેન્ટ ઇનિશિયેટિવ્સને ગવર્મેન્ટ સ્પેન્ડિંગને લીધે કામ થઈ રહ્યું છે. સેકન્ડ ઇઝ ગવર્મેન્ટ પ્રાઇવેટ સેક્ટરને બી પ્રોત્સાહન આપી રહ્યું છે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ્સ કરીને. અને નવા સેક્ટર્સમાં પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ્સ આવી રહી છે. તો આપણે મોબાઈલ ફોનમાં તો સક્સેસ સ્ટોરી જોઈ જ છે. ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ અને ડ્યુરેબલ્સ મેન્યુફેક્ચરિંગમાં બી ઘણું સારું સક્સેસ આવી રહ્યું છે. અને મને લાગે છે મોર એન્ડ મોર સેક્ટર્સ ગવર્મેન્ટ ઇઝ વિલિંગ ટુ ઇન્ક્લુડ. તો પૈસાનો પ્રોબ્લેમ નથી મને લાગે છે, એક્ઝિક્યુશનનો જે છે. એક્ઝેક્ટલી, આઈ વોઝ ગોઈંગ ટુ કમ ટુ ધેટ ઓનલી કે એક્ઝિક્યુશન વુડ બી મોર ઇમ્પોર્ટન્ટ અત્યારે. અને જ્યારે આપણે સર્વિસ વી હેવ બીન એક્સપોર્ટિંગ અને વી આર ક્વાઇટ ગુડ ઇન ધેટ, પણ હવે જે મેન્યુફેક્ચરિંગ હબ બનાવવાની આપણે જે કોશિશ કરી રહ્યા છે, ડુ યુ થિંક કે જે ઓફકોર્સ મેક ઇન ઇન્ડિયાનું જે પ્રધાનમંત્રીનું વિઝન છે એમાં પણ આપણે સારા એવા આગળ વધી રહ્યા છીએ, પણ કઈ રીતના એ સસ્ટેનેબલ બની શકે છે? બિકોઝ ડોમેસ્ટિક ડિમાન્ડ પણ વધવી જોઈએ, સાથે આપણા એક્સપોર્ટ્સ પણ વધવા જોઈએ, તો આપણે આગળ ચાલી શકીએ. કોઈ તમે જોઈ રહ્યા છો, ઓકે આ એક થોડો લોંગ રન હશે, પણ કઈ રીતની સ્ટ્રેટેજી અહીંયા આપણે અપનાવવી જોઈએ જેથી યુ કેન ટેક એડવાન્ટેજ ઓફ યુરોપ +1, ચાઇના +1 જે આપણે જોઈ રહ્યા છે અત્યારના? સો એમાં आई थिंक कि जब किस चीज़ का टाइम आता है तो सारी कायनात हेल्प करती है. तो आई थिंक वी हैव लॉट ऑफ टेलविंड्स and the world wants to come to India. It is for us not to score a self goal. તો આઈ થિંક કોઈ બી મેન્યુફેક્ચરિંગની વાત કરીએ આપણે તો ચાઇનાનો જે ફાળો છે માર્કેટ શેર છે તે મેન્યુફેક્ચરિંગમાં સેગમેન્ટ બાય સેગમેન્ટ જોઈએ તો 70, 80, 90% ઓફ સો મેની પ્રોડક્ટ્સ આર મેન્યુફેક્ચર્ડ ઇન ચાઇના. તો એ 90નું 80 બી થાય કે 70 બી થાય તો 3 ગણું પ્રોડક્શન હેઝ ટુ મૂવ આઉટ ઓફ ચાઇના. સો એન્ડ ઇન્ડિયા ઇઝ ધ લાર્જેસ્ટ સપ્લાયર ઓફ લેબર પૂલ. જો ડેમોગ્રાફિક્સની વાત કરીએ તો નેક્સ્ટ 15 થી 20 વર્ષમાં ઇન્ડિયા 10 કરોડ વર્કિંગ એજ પોપ્યુલેશનના વર્કર્સ ઇન્ક્રીઝ થશે પોપ્યુલેશનમાં, વિચ ઇઝ 20% ઓફ ધ વર્લ્ડ. ચાઇનાનું જે વર્કિંગ એજ પોપ્યુલેશન છે તે 2020માં ઓલરેડી પીક થઈ ચૂક્યું છે. ઓકે. સો જો મેન્યુફેક્ચરિંગ લાર્જ સ્કેલ પર શિફ્ટ કરવું હોય તો ઇન્ડિયા જેવી કન્ટ્રી જ વાયબલ છે. સેકન્ડ ઇઝ આફ્રિકા, પણ આફ્રિકામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું નથી. અને ફોર દેટ આપણે ઇકોસિસ્ટમ હોવી જોઈએ, અને એક્ઝિક્યુશન, અને આઈ થિંક લેબર એ એક લેબરનો પ્રોબ્લેમ નથી, સ્કિલ લેબરનો આપણે જે પ્રોબ્લેમ છે. જી, ટાઈમ થઈ ગયો છે, પણ મારે એક ક્વેશ્ચન મને પૂછી જ લેવો છે. મારે બેન્કિંગ સેક્ટર પર પૂછવું છે, અને એમાં આપણે જે આરબીઆઈનો કન્સર્ન રેઝ કર્યો છે અનસિક્યોર્ડ લોન્સ માટેનો બેંક માટે, અને જે રીતે અત્યારના લિક્વિડિટી છે ને ધ વે ધ માર્કેટ ઇઝ ગોઈંગ, તમને લાગે છે કે એક પ્રોબ્લેમ
પ્રોબ્લેમ બની શકે છે ફ્યુચર માટે, બેંક્સ માટે અને બેન્કિંગ સ્ટ્રક્ચર માટે? થઈ શકે છે, પણ હમણાં હવે જે સારી વાત એ છે કે હવે જે પ્રમાણે આપણી પાસે ડિજિટલ ડેટા છે અને ક્રેડિટ બ્યુરોનો ડેટા અવેલેબલ છે ફ્રીલી બેંક્સ અને એનબીએફસીઝને, તો એ પ્રોબ્લેમ બ્લો આઉટ થાય એની પહેલાં સોલ્વ થઈ શકે છે. તો દેર વિલ બી ઇનફ લીડિંગ ઇન્ડિકેટર્સ અવેલેબલ ઓન ટાઈમ, અનલાઇક બિફોર જ્યાં આપણી પાસે ડેટા નહોતો. તો હવે ઓનલાઈન ડેટા બહુ જ જલ્દી અવેલેબલ છે. એક બી જો કસ્ટમર ડેલિન્ક્વન્સી કે ડિલે કરે છે પેમેન્ટ, તો એ આખી ફિનાન્શિયલ સિસ્ટમને એ ડેટા અવેલેબલ છે, તો કરેક્ટિવ મેજર્સ બી જલ્દી આવશે. રાઈટ. મીરભાઈ, ઓફકોર્સ આપણે ઇક્વિટી માટે તો આપણે ઘણી બધી વાત કરી, પણ એક બીજો વર્ગ છે જે ફિક્સ્ડ ઇન્કમમાં માનતો હોય છે, અને સિનિયર સિટીઝન હોય કે એ લોકોને બહુ રિસ્ક લેવું ન હોય ને આપણા પોર્ટફોલિયોમાં પણ આપણે હંમેશા કહેતા હોય છે કે ડિવાઈડ કરીને રાખો, તમારું એલોકેશન કરીને રાખો. કઈ રીતે તમે ડેટ ક્લાસનું પરફોર્મન્સ જોઈ રહ્યા છો વિઝ ઇક્વિટી, અને કઈ રીતનું પ્રપોર્શન હવે રાખવું જોઈએ આપણે? ડેટનું એલોકેશનનું પ્રપોર્શન એ તો ઇન્ડિવિજ્યુઅલના રિસ્ક પ્રોફાઇલ પર ડિપેન્ડ કરે છે. એમાં રિસ્ક પ્રોફાઇલમાં એજ છે, ઇન્કમ છે, સોશિયલ લાયબિલિટીઝ છે, ઘણા બધા વેરિયેબલ્સ આવે છે, એટલે એક ઓલ સાઇઝ ફિટ્સ ઓલ વાળું સોલ્યુશન તો ના થઈ શકે. બટ આઈ વુડ સે કે કમ્પેર્ડ ટુ સે 2 years અગો, જ્યારે ઇન્ટરેસ્ટ રેટ્સ બહુ જ લો થઈ ગયા હતા, ત્યારે ઇક્વિટી ડેફિનેટલી ફાર સુપિરિયર હતું. પણ હવે 10 year બોન્ડ લગભગ 7.3 7.4ની આજુબાજુ છે, અને મને લાગે છે કે થોડું હજી વધારે જઈ શકે, પણ બહુ વધારે નહીં થાય એનાથી. મે બી 7.5 7.6 સુધી જઈ શકે. તો હવે લાગે છે કે ઇન્ટરેસ્ટ રેટ્સ આર ક્લોઝર ટુ ધ પીક, અને થોડું પ્રપોર્શન જો ઇન્કમનું આપણે જોઈતું હોય તો આ લેવલ પર લોક ઇન કરવાનું પોસિબલ છે, અને ઇટ્સ અ અટ્રેક્ટિવ લેવલ આઈ વુડ સે. સો 2 વર્ષ કરતાં આઈ વુડ સે 2 વર્ષમાં ઇક્વિટીઝ વોઝ ડેફિનેટલી ફાર સુપિરિયર, પણ હવે હું કહું કે એક બેલેન્સ અપ્રોચ બેટર રહેશે. સાથે જે મેં પહેલાં પણ મેન્શન કર્યું કે જે એસઆઈપી રૂટ છે, ઇટ હેઝ ચેન્જ ધ પર્સપેક્ટિવ અબાઉટ ધ માર્કેટ એન્ડ અબાઉટ ધ રિટેલ ઇન્વેસ્ટર ઇન્વેસ્ટિંગ ઇન ધ માર્કેટ. કઈ રીતના તમે જોયું? બિકોઝ આપણે જોઈ રહ્યા છીએ કે દિવસે ને દિવસે ત્યાં એક ફ્લો વધતો દેખાઈ રહ્યો છે. મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી ગ્રોથ વર્સિસ વીઝ રાધર રિટેલ ઇન્વેસ્ટર ગ્રોથ રિટર્ન વાઇઝ કઈ રીતના તમે આગળ જતા જોઈ રહ્યા છો? એસઆઈપી ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ કરે છે. આપણે જેમ કહ્યું કે વોલેટિલિટી છે માર્કેટની, વેલ્યુએશન્સનો ઇસ્યુ છે, તો એ ઉપર નીચે થયા જ કરે છે. વોલેટિલિટી છે, વેલ્યુએશન્સ છે, તેને લીધે માર્કેટ શું કહેવાય વધઘટ થયા જ કરશે, રાઈટ? એસઆઈપીથી તમારે એક ડિસિપ્લિન અપ્રોચ છે, અને તમે થોડા પૈસા નીચે નાખશો, થોડા પૈસા ઉપર નાખશો, થોડા પૈસા વચ્ચેના લેવલ પર નાખશો, તો લોંગ ટર્મમાં જે આપણે કહી રહ્યા છીએ કે 12-15% કમ્પાઉન્ડિંગ છે, તે એસઆઈપીથી આરામથી કેપ્ચર થઈ જાય. અને એક આપણે શું કહેવાય, એક ડિસિઝન આપણું વી આર ટેકિંગ અવે વન સ્ટ્રેસ પોઈન્ટ વિચ ઇઝ ડિસિઝન મેકિંગ. એકવાર ડિસાઇડ કર્યું છે કે આટલા રૂપિયા દર મહિને નાખવાના છે, તો પછી એ ઓટોમાં જ જાય છે, અને લોંગ ટર્મ વેલ્થ ક્રિએશનમાં આપણે ઓટો મોડ પર જઈ શકીએ છીએ. બહુ માર્કેટ ઘટી જાય તો કદાચ થોડું આપણે વધારીએ, બટ દેટ ઇઝ મોર ઓફ અ ટેક્ટિકલ કોલ. બટ આઈ થિંક એસઆઈપી સોલ્વ્સ અ લોટ ઓફ ધોઝ ઇશ્યુઝ. એબ્સોલ્યુટલી. જે બીજો એક જે સવાલ હતો કે આપણે ઘણું બધું હવે સેક્ટર રોટેશન જોઈ રહ્યા છે, ઘણા બધા રીવેલ્યુએશન જોઈ રહ્યા છે. તમને શું લાગે છે કે કયા સેક્ટર્સ, જે તમે ઘણા બધા મેન્શન બી કર્યા છે, ફર્સ્ટ ચેન્જ આપણે ક્યાં જોઈશું કે ક્યાં તમે અત્યારના જોઈ રહ્યા છો, અને કઈ રીતના ટર્ન અરાઉન્ડ આપણે જોઈ શકીએ છીએ કે શરૂઆત થઈ ગઈ છે કે થતાં આપણને જોવા મળી શકે છે? શ્યોર. તો આપણે જે આ બધા સેક્ટર્સની વાત કરી તેમાં ઓલરેડી ઘણું જ વાઇડ ફોલોઈંગ છે, આઈ વુડ સે. અંડર પરફોર્મિંગ જે સેક્ટર્સ છે, આઈ વુડ સે, એમાં એફએમસીજી એક ઘણો મોટો સેક્ટર છે જ્યાં પરફોર્મન્સ નથી આવ્યું, અને રૂરલ ઇકોનોમીને કારણે છે. પ્લસ માર્જિન પ્રેશર્સ હતા ગ્લોબલી, જે વીટ છે, મિલ્કના દૂધ છે, એના ભાવ ઘણા, પ્લાસ્ટિક્સના ભાવ વધારે હતા, તો પેકેજિંગ અને રો મટીરિયલમાં પ્રેશર હતું એફએમસીજી કંપનીઝને, અને સ્ટોક્સે ઘણા વખતથી અંડર પરફોર્મ કર્યું છે. તો મને લાગે છે જો કોમોડિટી પ્રાઇસીસ નીચે આવશે અને રૂરલ ડિમાન્ડ થોડી પિકઅપ થાય, તો એફએમસીજી પેકમાં એક આઈ વુડ સે વેલ્યુ હજુ છે, જો આ ટ્રિગર પોઈન્ટ્સ આપણને મળે. ફાઇનાન્શિયલ સેક્ટરમાં એક બીજું, જે ઓફકોર્સ પીએસયુ બેંક્સ અને પ્રાઇવેટ બેંક્સ તો છે જ, પણ માઇક્રો ફાઇનાન્સ બેંક્સ અત્યારના જોઈએ તો સારું કરી રહી છે, અને પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતના રૂરલ એરિયાઝમાં જઈ રહ્યા છે. બીજી બાજુ જોઈએ તો વેલ્થ મેનેજમેન્ટ, એએમસીઝ આપણે જોઈએ, એ બધું સારું, એ લોકોનો બી પ્રોગ્રેસ સારો થઈ રહ્યો છે, બિકોઝ લોટ ઓફ પીપલ આર એન્ટરિંગ અને ડુઈંગ બિઝનેસ થ્રુ ધેમ. આ પોકેટ્સ તમે કઈ રીતના જોઈ રહ્યા છો?
તો એક બ્રોડ થીમ આપણે કહીએ તો એમાં જે નોન બેન્કિંગ નોન લેન્ડિંગ ફિનાન્શિયલ્સ છે તેમાં ઇન્સ્યોરન્સ આવી જાય, એસેટ મેનેજમેન્ટ છે, બ્રોકિંગ છે, વેલ્થ મેનેજમેન્ટ છે, ઘણા બધા સેગમેન્ટ્સ નવા આવી ગયા છે જે 5-7 વર્ષ પહેલાં નહોતા. પણ આ એક બ્રોડ ટ્રેન્ડ છે જેમાં એક તો સેવિંગ્સ પૂલ વધી રહ્યો છે ઇન્ડિયાનો. સેકન્ડ ઇઝ વિધિન ધ સેવિંગ્સ પૂલ ફાઇનાન્શિયલ સેવિંગ્સનો પ્રોપોર્શન વધી રહ્યો છે. અને થર્ડ ઇઝ કે આ જે મોટો પૂલ છે અને વધતો પૂલ છે એનો સપોર્ટ ઘણો જ ડિજિટાઇઝેશન લીધે આવી ગયો છે. તો જે અકાઉન્ટ ઓપનિંગ, ડીમેટ અકાઉન્ટ ઓપનિંગ છે, બ્રોકરેજ અકાઉન્ટ ઓપનિંગ છે, મ્યુચ્યુઅલ ફંડ અકાઉન્ટ ઓપનિંગ છે, ઇન્સ્યોરન્સ પોલિસીનો છે, એ પ્રોસેસ એટલો બધો સિમ્પ્લિફાઈ થઈ ગયો છે કે ઓલમોસ્ટ પેપરલેસ થઈ ગયો છે. મોસ્ટ ઓફ ધીસ થિંગ્સ કેન બી ડન પેપરલેસ નાઉ. તો આજે આધાર, જનધન અને મોબાઈલનું કોમ્બિનેશન છે તે ઇન્ડિયાએ એક યુનિક સોલ્યુશન આપ્યું છે. અને ઇન્ડિયા ઇઝ એન્ડ ધ વર્લ્ડ ઇઝ નાઉ એકચ્યુઅલી વોન્ટિંગ ટુ ડુપ્લિકેટ ધીસ યુપીઆઈ. વી આર લીડિંગ ઇન ધેટ. તો આઈ થિંક આજે ડિસરપ્શન કર્યું છે આપણે ગ્લોબલી, તેનો ફાયદો આપણને દેખાઈ રહ્યો છે ફિનાન્શિયલ માર્કેટ્સમાં અને ફિનાન્શિયલ સેવિંગ્સ કમિંગ ટુ ધ માર્કેટ્સમાં. સો ધીસ થીમ વિલ ગો અલોંગ આપણે આગળ જતા બીજી. એક લાસ્ટ ક્વેશ્ચન, તમને શું લાગે છે કે આ દિવાળી પર આપણું શું લેવલ્સ જોઈ રહ્યા છો માર્કેટના, અને નેક્સ્ટ દિવાળી આપણે ક્યાં આવીશું? મને લાગે છે જો ગ્લોબલ સિચ્યુએશન વધારે ખરાબ ન થાય તો 10-15% અપસાઇડ આપણે બ્રોડ બેઝ ઇન્ડાઇસીસમાં જોઈ શકીએ છીએ, લાર્જ કેપમાં ખાસ કરીને. કારણ કે જેમ આપણે ડિસ્કસ કર્યું, અર્નિંગ્સ ગ્રોથ સારા દેખાય છે નેક્સ્ટ 1-2 વર્ષ માટે, અને જીડીપી ગ્રોથ બી સારો દેખાઈ રહ્યો છે, અને વેલ્યુએશન્સ એટલા એક્સપેન્સિવ નથી. તો બારિંગ અનફોર્સિન સર્કમસ્ટન્સીસ 10-15% આપણને હેડલાઇન ઇન્ડેક્સ પર દેખાઈ શકે છે. ઓકે, તો ઓન દેટ નોટ મિહિરભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, અને અ વેરી હેપી દિવાળી એન્ડ અ પ્રોસ્પરસ ન્યૂ યર ટુ યુ. સેમ ટુ યુ. થેન્ક યુ. થેન્ક યુ.